સભાવાળું એ મારા દેવના મુઘા મ્યામાનું દરેક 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 ને ખમા કીશું ભાઈ મારું સિક્કો બાબો મારો માતાનો ભગવાન ખમા કે છે અનવેળા છે સભાવાળું બરોબર મારી માતાની પડછી છે ભાઈ આ વસ્તી મારી વાટ જોઈને બેઠી છે તો ભાઈ મારો ભગવાન એવું કહે છે મગર સભાવાળું કમલેશભાઈ કાળુભાઈ ડાયા ભુવા એ મારા દેવના મહેમાનો કદીક્ષણ વેળા છે આ ધોનપરા ધોવાઈ એવી ખબર પડી છે ભાઈ હું કીશું ભાઈ ડાયા ભુવા એ વેળા છે અને નો બોલું મારું નો માતા ન કહેવાય ભોલી પાવળિયા મહેમાનું ડાયો ભુવો એવું બોલ્યા કોક મારી નિશાન મારજી અને નો ભીની વાત નો મોટું મારું ધૂણું બોલાશે છે ભાવાળું પણ ડોલી ઘડી બે ઘડી વેળા છે મામા આ ધોનપુરના મકવાણાના ઘેર ધોણવા આવીશું ઓ જેડીનો સાગર નરે ચહેરા બેહનારું ધોનેરીના બાપજી ભાઈ મહેમાનો સાગર મુએ કોઈ દાડો રોગ ધોણી ને સભાવાળું પાવળિયા નહીં વ્યાણાલવા નથી વધાવો ડાયા ભાઈ વેળાય છે અત્યારે બરોબર પર્વત ઢોલી તમારા ઢોલે રમનારી માતા ડાયા ભાઈ વેળાય છે મારો માતાનો ભગવાન બોલતો છે કમલેશ ભાઈ એક દાડો વેળા હતી આ મકવાણાના ઘરની તો વેળા ચેવી હતી આ ચેહર જણ મગનું શીખવાદર જણું પણ બરોબર 40-45 વર્ષ થઈ ગયા ચહેર ગોદરા વાટા મારી રીશું કરધણીઓ વેળાય છે એક દાડો મકવાણું કના વિવાય છે કના પ્રસંગ છે શીખવા દરિયાઈ
દાડો કમલેશ ભાઈ મારા મકવાણા કને બાવડે થી કરીને ઉભો કર્યો સ્વભાવ વાળું ભુવા મારા દેવના પ્રભુ બોલતા શી હોય તો આગ્યા નકામ ના પડજે મગન શિકોતર રંગમાં શું ભાઈ તો એક દાડો વેળા હતી એટલે મોણા તમે નતું પડતું એટલે તમે ચહેર જોડી આવીને રોયા સમો બન્યો ને પેળા બની ડાયા ભાઈ એટલે તમને શિરાન લાપસી વાલી લાજી હું ચહેર તો વસમાં ઉભી રહી સભા વાળો હું બોલું છું હું કીશું ભાઈ પણ વેળા હશે અને આ ચહેરભાઈ નો કદાચ છે ને તો અનપરના ગોદરે તારી મકવાણાની હાક છોડી મેલું અને બીજે જો મારું ચહેરનું વેણ પડ્યું છે ઓલ્યા ધોપે મને એક દાડો સ્વભાવવાળું મોણ તો જતો રહ્યો હું દેવ ચોય જીવ નથી સ્વભાવવાળું પણ ડાયા ભુવા એક દાડો કદાચ કોની સગડી ઉપાડી છે એ હું શિકોતર જોણો છું બાજી મોટી લાખની કોઈ દાડો ખોલો ખાખની બની જાય ભાઈ પણ બરોબર પળ થાય અને 2.5 વર્ષનો સમો બને અને આ ગોદર 3 ની બે ભેળા કરું એટલે પોચમાં એક ઉમર એટલે 100 થાય 100 માં એક ઉમર એટલે હાથ થાય અને એક દાડો હાથ ઘરી ચહેરા જોડી ઢોલ નો વગડાવું મારું નામ શિકોતર આજ ઢોલી જો વેળા છે મકવાણું આ હું એવું બોલી કે 2.5 વર્ષ થઈને બરોબર હાથ ઘરે કદાચ ચહેર જોડી કે ઢોલ નો વગડાવું માતાને કેવરાય પણ મકવાણું આજ છું હોય કાલ છું હોય મને ખબર નથી છે બાવાળું પણ યારું કને છું તું એટલું કહો મને યારું આભળ્યું તું કોઈ ના ભાઈ દરે રંગમાં શું તો કદાચ છે ઓની પળ રાખશે ભાઈ ઓની પળ રાખશે અમે તો ગાદીએ ધોણી જાહ સભાવાળું ખમા તો એને કહેવાની છે સભાવાળું હું બોલું છું ભાઈ પણ એક દાડો વખોયો નો હતો અને કોઈ નો છે એટલે હાચવજો એવું બોલું છું ભાઈ હાચવશો હદાય ભેળી નોરું મારું નામ ભગતની માતાને કેવરાય બોલું છું ભાઈ પણ આજ તો રમેલ છે શૂટિંગ ઉતરી ગયું સોર હોય તો કોઈ સોર કેવરાય નહીં સ્વભાવ વાળો હું બોલું છું ભાઈ પણ કદાચ છે વેળા છે અને ભાઈ એક દાડો દાગીના બારામને એક દાડો હોકળ કોકના પગના કડલ ઈના હારું ચહેર જોડી હાચા આ તો અનપરના ગોદરે મજૂરી કરી જીનો નો ભીનો વર્તો પડ્યો હોય ને પાઠે નો પાડી આલું મારું નામ ભગતની શિકોતર ન કહેવાય મારા માતાના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ હું બોલું છું ભાઈ